टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना। આજની કે જે અમદાવાદ બાદ પણ હવે મહેસાણા પાલિકાની ઘર તોડ નીતિ સામે આવી છે, જ્યાં પીએમ આવાસ યોજનાનો અધૂરો કોન્ટ્રાક્ટ મૂકી અને કોન્ટ્રાક્ટર ભાગી ગયો છે। 197 મકાન પૈકી 5 સભ્યોએ રૂપિયા ન ચૂકવતા આ કામ અધૂરું મૂકીને કોન્ટ્રાક્ટર ભાગી ગયો, કે જ્યાં 5 સભ્યોના વાકે 192 પરિવારને હાલ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને 5 લાભાર્થી અને કોન્ટ્રાક્ટર વચ્ચેની માથાકૂટમાં 197 મકાનો હાલ ખંડેર બન્યા છે। તો 5 લાભાર્થી કે જેને અને કોન્ટ્રાક્ટર વચ્ચે માથાકૂટ થઈ અને ત્યારબાદ જે 197 આ મકાનો છે, જે આવાસ યોજનાના મકાનો, હવે ખંડેર બની રહ્યા છે અને કોઈના ભાગે આવી નથી રહ્યા, અને ઘરતોડ નીતિ અત્યારે મહેસાણામાંથી પણ સામે આવી રહી છે। મોટી મોટી જાહેરાતો કરી, મોટી મોટી બેનરો કરાવીને સમગ્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં પબ્લિકને બેવકૂફ બનાવી અને મત માગવાનો પ્રયત્ન કરે કે સૌને પાકું ઘર। મહેસાણા નગરપાલિકાના વિસ્તારની અંદર આપણે ઉચરપી રોડ ઉપર જોઈએ તો મકાનો તો બનાવ્યા છે પણ મકાનો અત્યારે ધૂળ ખાઈ રહ્યા છે। લગભગ 6-12 મહિના પહેલાં આ બાબતે રજૂઆત કરેલી, છતાં પણ એ મકાનોને જે લાભાર્થી હોય તેને સોંપવા માટેની કોઈ પણ પ્રક્રિયા થઈ નથી। ત્યાં આગળ લાઇટ, પાણી, વીજળીની કે ત્યાં આગળ જે પ્રાથમિક સુવિધા જોવો તેવી કોઈ પણ જાતની ત્યાં આગળ સુવિધા નથી। ત્યાં આગળ દરવાજા નથી। ત્યાં આગળ જઈને રૂબરૂ ત્યાં આગળ મુલાકાત લઈએ તો ખરેખર ખ્યાલ આવે છે કે આ સરકાર ફક્ત જાહેરાતો પાછળ જ લાખો કરોડો ખર્ચી રહી છે, જે લાભાર્થીને પૂરતો લાભ મળવાનો હોય તેના માટે કોઈ પણ જાતનું આયોજન કરતી નથી। વિવાદ ધ્યાને આવેલ છે એમાં લાભાર્થી અને જે એજન્સીને આ મકાન બનાવવા માટે સુપ્રત કરવામાં આવ્યા હતા એ બંને વચ્ચેના વિવાદના કારણે હાલ આ સ્થિતિ થઈ છે, તો એનું વિગતવાર રિપોર્ટ મેળવી આગળની એમાં કાર્યવાહી કરવામાં આવશે। કોઈ પણ વ્યક્તિનું ઘરના ઘરનું સ્વપ્ન હોય છે અને એમાં એ શહેરી વિસ્તારમાં ગરીબ વ્યક્તિએ પોતાના ઘરનું ઘર બનાવવું એક સ્વપ્ન સમાન છે। ત્યારે વડાપ્રધાન જે આવાસ યોજના છે, પ્રધાનમંત્રી આવાસ યોજના, ખાસ કરીને શહેરી વિસ્તારના જે આર્થિક રીતે પછાત વર્ગના લોકો છે અથવા તો ગરીબ વર્ગના લોકો છે તેમના માટે પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરવામાં આવી છે। પણ વાસ્તવિકતા અને સરકારના દાવા જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે તેમાં ઘણો તફાવત છે। હું તમને મહેસાણાના કેટલાક દ્રશ્યો બતાવી રહ્યો છું। હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ મહેસાણાના ઉચરપી રોડ ઉપર આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોના છે। સરકારી ડેટા અનુસાર અને કાગળ ઉપર વર્ષ 2019-20માં આ મકાન લાભાર્થીઓને ફાળવી દેવાયા છે, પણ આ મકાનની જે સ્થિતિ છે એ સ્થિતિ જોતાં એ માણસ તો શું પણ પશુ પણ રહી શકે તેમ નથી। હું એક આપને એક મકાન બતાવી રહ્યો છું। મકવાણા શારદાઈબેન કાંતિભાઈ આ મકાનના લાભાર્થી છે। આ 2019-20માં આ લાભાર્થીને મકાન ફાળવી દેવાયું છે, પણ જે આ મકાનનો દરવાજો છે આપ જોઈ શકો છો, ઉધાઈ ચડી ગઈ છે આ મકાનના દરવાજા ઉપર અને તમામ મકાનોની સ્થિતિ આવી જ છે। હું જે દ્રશ્યો બતાવી રહ્યો છું આપ દ્રશ્યો જોઈ શકો છો, કઈ જે ઘાસ ઉગી નીકળ્યા છે અને આખા જે મકાનોના જે દરવાજા છે ત્યાં બાવળ ઉગી ગયા છે, ઘાસ ઉગી ગયા છે અને એવું દ્રશ્ય ઊભું થયું છે કઈ જાણે વર્ષોથી કોઈ આવ્યું જ ના હોય। આ 250 કરતાં વધારે મકાન છે અને આ મકાન જે મહેસાણા શહેરના જે સફાઈ કામદારો હતા, જે ગરીબ વર્ગના સફાઈ કામદાર છે, તેમને ફાળવવામાં આવ્યા હતા, પણ કોઈ કારણોસર બીજો હપ્તો ન ચૂકવાયો અને આ કારણે જે સુવિધા ઊભી થવાની હતી એ સુવિધા ઊભી ન થઈ અને આ કારણે જે લાભાર્થીઓ છે એ રહેવા જ ના હતા। તમામ મકાનોના જે ટોયલેટ છે, ટોયલેટને એક પણ ટોયલેટને દરવાજો નથી, તો કેટલાક મકાનોમાં જે બારણા છે પણ બારી નથી, તો કેટલાક મકાનોના બારણા કોઈ ઉઠાવી ગયું છે, તો જે મકાનોનું જે ફ્લોરિંગ છે એ તમામ મકાનોનું ફ્લોરિંગ પણ તૂટી ગયું છે। હવે ટોયલેટની પ્રાથમિક સુવિધા ન હોય, પાણીની પ્રાથમિક સુવિધા ન હોય, વીજળી જેવી પ્રાથમિક સુવિધા ન હોય ત્યારે સ્વાભાવિકપણે કોઈ વ્યક્તિ અહીં રહી ના શકે અને આ કારણે જે દ્રશ્યો ઊભા થયા છે એ દ્રશ્યો ખૂબ ચોંકાવનારા છે કે ખરેખર આ યોજના પાછળ લાખો રૂપિયા વપરાયા પણ હકીકતમાં શું ગરીબોને ઘરનું ઘર મળ્યું છે, ત્યારે એક મોટો સવાલ છે। અને જો આ જ પ્રકારે ઘરનું ઘર ફાળવાતું હોય અને આ જ પ્રકારે જો પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો અપાતા હોય તો એક તપાસનો વિષય છે કે હકીકતમાં જે દાવો કરવામાં આવે છે શહેરી ગરીબોને જે મકાન પોતાનું ફાળવવાની જે વાત કરવામાં આવે છે, ખરેખર આ દાવામાં કેટલું તથ્ય છે એ ચકાસવું જરૂરી છે। મહેસાણા નગરપાલિકાએ આ મકાનો વર્ષ 2019-20માં લાભાર્થીઓને ફાળવી દીધા હતા,
પણ હકીકત એ છે કે આ મકાનો હજુ પણ કાગળ ઉપર યોજના પૂરી થઈ ગઈ પણ હજુ લાભાર્થી અહીં નથી આવ્યા. કમલેશ રાવલ, ન્યૂઝ.